પરેશભાઈને ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ વેચવાનો છે, સાવ વ્યાજબી ભાવે મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો। ટ્રેક્ટર અને ટ્રેલરની બધી માહિતી આપી દઈશ। અને આ વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર અને આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે અને ટ્રેલર છે, ઓનર છે પરેશભાઈ। ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3032, ફૂલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે। 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર, ન્યૂ મોડેલ ટ્રેક્ટર જોવા મળશે। માત્ર 4600 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં। બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। કંપની ફિટિંગ, એન્જિન કંપનીનો કલર, સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે। બાકી વધારે માહિતી માટે પરેશભાઈનો કોન્ટેક કરજો। તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું વિડીયોની અંદર આપી દઈશ। વિડીયો પૂરો જોતા રહેજો। અને ટ્રેક્ટર અને ટ્રેલર રૂબરૂ જોવા જાવ તે પહેલા પરેશભાઈને ફોન કરીને જજો। જો ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે। બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ, લાઇટ બધું કંપનીનું, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના। અને ટ્રેક્ટરની સાથે ટ્રેલર આપવાનું છે। ટ્રેલર 2020ના મોડલનું છે અને પાર્સિંગ 2022નું છે। ટ્રેલર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારા કન્ડિશનમાં અત્યારે ટ્રેલર છે। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને વસ્તુ રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો। કિંમતની વાત કરું તો 5,20,000માં આખો સેટ આપવાનો છે ટ્રેક્ટર ટ્રેલરનો। તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપશે પરેશભાઈ, કિંમત ફિક્સ નથી। સેટ લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો લાલપુર, નાંદુરી ગામે જોવા મળશે। ટ્રેક્ટર ટ્રેલર લેવાય તો પરેશભાઈનો કોન્ટેક કઈ રીતના કરવો તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી એક મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી સેટ લઈ શકશો। વિડીયોની નીચે પરેશભાઈના 8510 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।